હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું શોએબ મંસૂરી સ્વાગત કરું છું તમારું ટેકનિકલ આસિસ્ટન્ટમાં. જી હા ફ્રેન્ડ્સ, આજનો આપણો વિડીયો છે ગુજરાતીમાં. જી હા, આજે આપણે હિન્દીમાં નહીં પણ ગુજરાતીમાં વાત કરીશું આ વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર લઈને આવ્યા છે ગુજરાતીની અંદર શ્રુતિ ફોન કઈ રીતે યુઝ કરીએ છીએ. હા, આપણે ક ખ ગ અથવા ક કા કી કુ અથવા અ આ ઈ ઉ કઈ રીતે આપણે કમ્પ્યુટરની અંદર કીબોર્ડથી ટાઈપ કરીએ છીએ એ આજે આપણે શીખીશું. તો ચલીએ જોઈએ કઈ રીતે આપણે એને ટાઈપ કરીશું. તો આપણે અહીંયા જોઈએ ફ્રેન્ડ્સ કે અ. તો અ માટે આપણે કેપિટલની અંદર નહીં પણ સ્મોલની અંદર આપણે એ લખીશું અથવા એ ટાઈપ કરીશું તો આપણને એ અ આપશે. એવી જ રીતે આ માટે ડબલ એ, સ્મોલની અંદર ડબલ એનો યુઝ કરવાથી આ અક્ષર આપણને મળે છે. એના પછી ફ્રેન્ડ્સ ઈ, તો ઈ માટે આઈનો યુઝ થાય છે. એવી જ રીતે મોટી ઈ જેના માટે ડબલ ઈનો યુઝ થાય છે. આને નાની ઈ કહેવાય અને આને મોટી ઈ કહેવાય. એવી જ રીતે ઉ, તો ઉ માટે આપણે યુનો યુઝ થશે અને મોટા ઉ માટે આપણે ડબલ એનો યુઝ કરીશું. જી ફ્રેન્ડ્સ, આ બંને અક્ષરને અલગ અલગ ટાઈપ કરવાથી આપણને અલગ અલગ એના અક્ષર્સ મળશે. હવે એ જ રીતે એ, તો એ માટે ઈનો યુઝ થશે સ્મોલ ઈ અને ઔ માટે એ આઈ અથવા ઈ આઈ. આ બંનેમાંથી કોઈ પણ તમે ટાઈપ કરી શકો છો. ઓ માટે સ્મોલ ઓ અને ઔ માટે એ યુ અથવા ઓ યુનો યુઝ કરીશું આપણે. હવે વાત કરીએ તો શિફ્ટ સાથે 6નો યુઝ કરીશું અને તો એ સાથે સ્મોલ નહીં પણ અહીંયા જુઓ કેપિટલ એચ છે, સ્મોલ એ અને કેપિટલ એચનો યુઝ કરવાથી વર્ડ આપણને મળશે. એવી જ રીતે કર્ક, તો કર્ક માટે આપણે અહીંયાથી યુઝ કરીશું કે એ એમ અને કો માટે કે ઓ. એવી જ રીતે કના ઉપર જુઓ એક તમને ચંદ્રમાં દેખાઈ રહ્યું છે તો એના માટે આપણે કે સ્મોલ અને એ કેપિટલની અંદર યુઝ કરીશું. તો આ થયું આપણું અ આ ઈ ઉ, બરાબર. હવે આપણે બારાક્ષરી જે કક્કો કહીએ છીએ આપણે ગુજરાતીની અંદર, તો કક્કો કઈ રીતે શ્રુતિ ભાષાની અંદર અથવા શ્રુતિ ફોનની અંદર ટાઈપ કરવામાં આવે છે. તો ક તમારે ટાઈપ કરવો હોય તો ક માટે તમારે શું લખવું પડશે? કે એ. આ કક્કાની અંદર કે એ ક લખશો તો તમને મળશે ક. એવી જ રીતે ખ, તો ખ માટે અહીંયા મિત્રો કે એચ એ લખશો તો તમને અહીંયા મળશે ખ. એવી જ રીતે ગ, તો જી એ, ગ માટે જી એ. ઘરનો ઘ, તો ઘરના ઘ માટે જી એચ એ. ચકલીનો ચ, એના માટે સી એચ એ. છત્રીનો છ, તો સી ડબલ એચ એ. અહીંયા સી એચ એ નહીં આવે, ડબલ એચ આવશે છ માટે. એવી જ રીતે તો જ માટે જે એ. જબલાના જ માટે જે એચ એ. ટ માટે ટી એ ટ અને ઠ માટે ટી એચ એ ઠ. એવી જ રીતે ડ માટે કેપિટલ ડી એ ડ અને ઢ માટે કેપિટલ ડી એચ એ. એચ એ સ્મોલની અંદર. અહીંયા કેપિટલ અને સ્મોલ અક્ષરમાં બહુ કાળજી રાખવાની હોય છે મિત્રો. તો ઢની અંદર કેપિટલ ડી એચ એ. ફેણનો એના માટે કેપિટલ એન અને સ્મોલ એ. અહીંયા સ્મોલ છે બંને, ટી અને એ. થ માટે ટી એચ એ સ્મોલની અંદર. એવી જ રીતે થ પછી આવશે દ, તો ડી એ ધજાનો ધ કહીએ છીએ ને આપણે, તો ડી એચ એ. એન્ડ એ ન અને અહીંયા પ આવશે તો પી એ પ. તો ફ માટે એફ એનો પણ યુઝ કરી શકીએ છીએ અને પી એચ એનો પણ યુઝ કરી શકીએ છીએ. બકરીનો બ, એના માટે બી એનો યુઝ થશે. ભમરડાનો ભની માટે બી એચ એ. એવી જ રીતે મ માટે એમ એ અને ય માટે વાય એ. વાત કરીએ રમકડાનો આર એ અને લખોટાનો લ, એના માટે એલ એ.
વાહનનો વ કહીએ છીએ ને આપણે, તો એના માટે VA અથવા WAનો યુઝ કરીશું તો આપણને કીબોર્ડ દ્વારા વ મળશે આપણા મોનિટર ઉપર. સ, હવે અહીંયા જુઓ 3 સ છે આપણી જોડે, તો આ છે શરણાઈનો સ કે ષટકોણનો સ, બરાબર. તો એ ત્રણેય સની અંદર આપણે કન્ફ્યુઝ નહીં થઈએ. તો સી અહીંયા આવશે SHA, શ, આ શ, તો SHA અને SA. તો આ થઈ ગયું આપણું સ, અને પછી આવશે HA. અળ ટાઈપ કરવા માટે તમારે LA, પણ એલ કયો? કેપિટલ L. ક્ષ, XA અથવા K, અને અહીંયા જુઓ કેપિટલ SHA, ક્ષ. ઇઝી કયું રહેશે? XA આપણા માટે ઇઝી રહેશે. જ્ઞ, જ્ઞાતિનો ગ, જ્ઞ કહીએ છીએ ને, તો G કેપિટલ YA અથવા J કેપિટલ NJA, આપણે કેપિટલ GYA, જ્ઞ માટે આ ઇઝી છે આપણા માટે. ઋષિનો રૂ કહીએ છીએ ને, ર, તો અહીંના માટે ખાલી કેપિટલ R. ત્ર, TRA, ધ્ર, DYA, શ્વ, SHVA. હવે અહીંયા જુઓ, આ જે અક્ષરો છે એ થોડા અઘરા પણ હોય છે ફ્રેન્ડ્સ, તો એને શોધવા અને લખવા બહુ અઘરું પડતું હોય છે. ક્રુ, તો K કેપિટલ RU અથવા K કેપિટલ RIનો પણ યુઝ અહીંયા કરી શકીએ છીએ. દ્વ, તો DDHA, દ્વ, અને અહીંયા છે શ્ર, શ્ર, શ્રમનો શ્ર કહીએ છીએ ને, તો અહીંયા છે સ્મોલ SHRA, શ્ર માટે. હવે વાત કરીએ આપણી આ બારાક્ષરી ખતમ થઈ, અને હવે જોઈશું આપણે ક, કા, કી, કુ. હવે આમાં જુઓ ક, KA, કા, KAA. હવે કી, તો કીની અંદર તમારે કઈ કી લેવી છે? તમારે રિસ્વઈ છે કે દીર્ઘઈ? તો એ બંનેમાં ડિફરન્સ હોય છે ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ લઈએ આપણે KI, અને આ કીબોર્ડ માટેની કી જે હોય છે એમાં KEE. એવી જ રીતે કુ, કુ, કે, તો અહીંયા જુઓ કુ માટે KU અને કુ માટે KOO, કે માટે KE અને કઈ માટે KAI. એવી જ રીતે કો માટે KO અને કૌ માટે KDU અથવા KOU. KOU સરળ રહેશે મિત્રો આપણા માટે. તો અહીંયા છે કમ, તો KAT પ્લસ શિફ્ટ 6, બરાબર. અને અહીંયા છે ક, તો KA અને અહીંયા છે આપણો કેપિટલ H, કહ, પાછળ H આવે છે એટલા માટે. તો આ થઈ આપણી બારાક્ષરી કક્કો શ્રુતિ ભાષામાં કઈ રીતે આપણે એને લખી શકીએ છીએ અથવા એને ટાઈપ કરી શકીએ છીએ. ઘણીવાર મિત્રો આપણે એવું થાય છે કે કોઈ વસ્તુ કમ્પ્યુટરની અંદર ગુજરાતીમાં ટાઈપ કરતા હોઈએ પણ આપણને એ વર્ડ લખી શકતા નથી. સિમ્પલ વર્ડ તમે તમારા કમ્પ્યુટરની અંદર શ્રુતિ ફોન્ટ ઇન્સ્ટોલ કરીને કીબોર્ડ લખવા માંગશો તો કી માટે KEEનો યુઝ થશે અને બોર્ડ માટે BOARD. એવી રીતે તમારે કીબોર્ડ આખું લખવાનું થશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો? ફર્સ્ટ વિડીયો મારો ગુજરાતીની અંદર હતો. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વન્સ અગેન થેન્ક યુ.